previous session we are seeing about process of personal selling. So we are seeing this session features of personal selling. So what is the features of personal selling? First is a personal form, in which personal selling પર્સનલ ફોર્મ આપણને જ્યારે આપણે કોઈ પણ વસ્તુ સેલ કરીએ, પ્રોડક્ટ સેલ કરીએ, ત્યારે આપણને મોસ્ટ પ્રોબેબલી આપણને કેવી રીતના તો કે પર્સનલ ફોર્મમાં પર્સનલ અટેચમેન્ટ કે પર્સનલ રિલેશન થાય એવી રીતના આપણે પર્સનલ સેલિંગ કરશું કે જ્યાં કસ્ટમર અને બાયર એકબીજા સાથે કનેક્ટિવિટીમાં આવશે. ઇન વિચ પર્સનલ ફોર્મમાં. સેકન્ડ ઇઝ અ ડેવલપમેન્ટ ઓફ રિલેશનશિપ. જ્યારે પર્સનલ સેલિંગ થશે ત્યારે બે પર્સનલ કોઈ બાયર હશે અને કોઈ સેલર હશે, એ બે કેવી રીતના તો કે રિલેશનશિપ, ઇટ મીન્સ કે બાયર અને જે સેલર છે એ બેનો જે રિલેશનશિપ છે કેવો થશે તો કે ડેવલપ થશે, વધારે પડતો ગાઢ થશે. કારણ કે આપણે કોઈ જગ્યાથી આપણે કોઈ પ્રોડક્ટ ખરીદતા હોય, પછી કન્ટિન્યુઅસ આપણે ત્યાંથી પ્રોડક્ટ ખરીદવાના હોય, એટલે એનાથી શું થશે તો કે બાયર અને સેલરનું, કારણ કે આપણને સેમ પ્રાઇસ, સેમ ક્વોલિટી અને સર્વિસ પણ સારી મળે એવી જગ્યાએથી, એક જ જગ્યાએથી બધી વસ્તુ મળી જતી હોય તો આપણે બટ ઓફ છે કે ત્યાંથી જ વસ્તુ ખરીદવાના. દેન ઓરલ કન્વર્ઝેશન્સ. જ્યારે આપણે એડવર્ટાઇઝમેન્ટમાં જોયું હતું કે ફેસ ટુ ફેસ કન્વર્ઝેશન થતું નથી અને વન વે કમ્યુનિકેશન થાય છે, જ્યારે પર્સનલ સેલિંગમાં ઓરલ કમ્યુનિકેશન અને ટુ વે કમ્યુનિકેશન થાય કે કોઈ બાયરને ક્વેશ્ચન છે તો એ ડાયરેક્ટ કોઈ સેલ્સમેન છે એને ડાયરેક્ટલી પૂછી શકશે કે મને આમાં પ્રોબ્લેમ છે તો આનું સોલ્યુશન કેવી રીતે આવશે, એટલે કે ટુ વે કમ્યુનિકેશન થશે કે જેથી કરીને જે બાયર છે, કસ્ટમર છે એના જે કંઈ ડાઉટ્સ હશે એ બધા કેવા થઈ જશે તો કે સોલ્વ થઈ જશે. દેન ક્વિક સોલ્યુશન ઓફ ક્વેરીઝ. અને કોઈ પણ ક્વેરીઝ હશે તો જો આપણે એડવર્ટાઇઝમેન્ટ હશે તો ક્વેરી માટેનું આપણે ઇન્ફોર્મેશન સર્ચ કરવી પડશે, પણ અગર આપણે પર્સનલ સેલિંગથી આપણે કોઈ પણ વસ્તુ સેલ કરશું તો એમાં શું થશે તો કે કોઈ પણ ક્વેરી હશે, એ કોઈ પ્રોડક્ટને રિલેટેડ ક્વેરી હશે તો એનું ક્વિક એટલે કે જલ્દીથી સોલ્યુશન આવી જશે, કારણ કે તરત જ સેલ્સમેન સામે હશે, ફેસ ટુ ફેસ ઇન્ટરેક્ટ હશે, એટલે તરત જ એ વસ્તુનું સોલ્યુશન આપણને મળી રહેશે. દેન રિસિપ્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન. હવે આપણે કોઈ પણ વધારે ઇન્ફોર્મેશનની રિક્વાયરમેન્ટ હોય તો સામે જે સેલ્સમેન છે એ પ્રોડક્ટ વિશે શું હશે તો કે એની પાસે બધું નોલેજ હશે. જો આપણે વધારે કોઈ ઇન્ફોર્મેશનની કલેક્ટ કરવાની રિક્વાયરમેન્ટ હોય, એ આપણે જે પ્રોડક્ટ ખરીદ્યું હોય એને રિલેટેડ, તો જે સેલ્સમેન છે એ આપણને એના વિશે બધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરશે. પછી આપણને કોઈ બે જે પ્રોડક્ટ છે એ આપણને આપણે એમ કહીએ કે કોમ્પિટિશનમાં કે આ પ્રોડક્ટ ખરીદવી કે આ પ્રોડક્ટ ખરીદવી, એ બેમાં કન્ફ્યુઝન હશે ત્યારે સેલ્સમેન આપણને જે વસ્તુ બેટર હશે એ આપણને કહેશે કે આ વસ્તુ ખરીદાય. ઇટ ઇઝ અ રિસિપ્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન. દેન રિયલ સેલ. જ્યારે એડવર્ટાઇઝમેન્ટમાં બતાવે એમ કે આવડી આ પ્રોડક્ટ મળશે અને સેમ આપણે જ્યારે લેવા જઈએ ત્યારે સેમ એઝ ઇટ ઇઝ એવી પ્રોડક્ટ મળતી નથી, એવી ઘણી બધી ફરિયાદ કે ગ્રીવિયન્સ આવે છે પીપલ્સના. પણ જ્યારે આપણે પર્સનલ સેલિંગ કહીશે, આપણે કોઈ પ્રોડક્ટ છે આપણે જોઈ શકશું, ફેસ ટુ ફેસ આપણે એને કરેક્ટ કરી શકશું, તો ઇટ મીન્સ કે એટલે રિયલ સેલ બન્યું કહેવાય કે આપણે જે વસ્તુની જોઈ છે, રિક્વાયરમેન્ટ છે, એ જ વસ્તુ આપણને મળી રહેશે. સો ધીસ ઇઝ અ ફીચર્સ ઓફ પર્સનલ સેલિંગ. Now limitations of personal selling. So what is the limitations of personal selling? In personal selling it is a expensive. પહેલું તો પર્સનલ સેલિંગ કરવા જશું એટલે આપણને માસ વધારે પડતા પ્રમોશન આપણે નહીં કરી શકીએ, બધું એડવર્ટાઇઝમેન્ટ નહીં કરી શકીએ અને વર્લ્ડ વાઇડ પીપલને આપણે એ વસ્તુ નહીં પહોંચાડી શકીએ કે માસ એરિયામાં નહીં પહોંચાડી શકીએ. આપણે થોડાક પીપલને કહી શકશું કે એ વસ્તુ ખરીદે, એટલે કે પ્રોસ્પેક્ટિવ બાયરને જ આપણે કહી શકશું. આ કેવું બને છે તો કે વધારે પડતું એક્સપેન્સિવ બની જશે. દેન ડિફિકલ્ટી ઓર ગેટિંગ રાઇટ કાઇન્ડ ઓફ સેલ્સમેન. કે જે સાચા સેલ્સમેન છે એ લોકોને શું કરશે તો કે સમજવા માટે શું તો કે ડિફિકલ્ટી થશે, કારણ કે એને વસ્તુ જે કોસ્ટમાં પડે છે એ કોસ્ટમાં એના પોતાનું કમિશન એડ કરીને પછી કન્ઝ્યુમરને પહોંચાડશે. ઇટ મીન્સ કે ચાર્જ કેવો થઈ જશે તો કે વધી જશે. તો કે ડિફિકલ્ટી ઓફ ગેટિંગ રાઇટ કાઇન્ડ ઓફ ઇન્ફોર્મેશન. ઇટ મીન્સ કે સેલ્સમેનને આ બધી વસ્તુ સમજવામાં શું થશે તો કે કોસ્ટ વધી જશે, કે જેથી કરીને એ લિમિટેશન્સ બની જશે. દેન સ્ટેક ઇન કન્ઝ્યુમર લોયાલિટી. કન્ઝ્યુમરની લોયાલિટી ઉપર શું થશે તો કે પ્રશ્ન ઉદ્ભવશે કે આ કન્ઝ્યુમર છે આ લોયલ છે કે નથી લોયલ, કે આ વસ્તુ ખરીદવા માટે જ આવ્યા છે અથવા તો ટાઈમ પાસ કરવા માટે આવ્યા છે, ખાલી પ્રોડક્ટ જોવા માટે જ આવ્યા છે, અથવા તો આપણે ઘણી વખત એવું બનતું હોય કે આપણે ઘણી શોપમાં જઈએ તો આપણે કેટલી બધી વસ્તુ બતાવતા હોય આપણને, તો આપણે જો એમાં આપણે કન્વિન્સ હોય અગર તો જ આપણે એમ કહીએ કે હા એ વસ્તુ ઓકે છે, બાકી તો આપણે શું કહીએ તો ખોલાવીને એમ કહીએ ના હવે અમને મેળવતું નથી. તો ઇટ ઇઝ અ સ્ટેક ઇન કન્ઝ્યુમર લોયાલિટી. કન્ઝ્યુમરની લોયાલિટી પર ડિપેન્ડ કરે છે. દેન મોર એડમિનિસ્ટ્રેટિવ પ્રોબ્લેમ્સ. કે પર્સનલ સેલિંગ છે તો એમાં ઘણા બધા એવા એડમિનિસ્ટ્રેટિવ પ્રોબ્લેમ છે એ જોવા મળે છે, એટલે એ એની લિમિટેશન્સ બની જાય છે.
Then functions of personal selling. પર્સનલ સેલિંગ ઇઝ અ ટુ વે કોમ્યુનિકેશન. પર્સનલ સેલિંગ છે એ કેવું છે તો કે ટુ વે કોમ્યુનિકેશન છે. જ્યારે એડવર્ટાઇઝમેન્ટ હતું એ કેવું હતું તો કે વન વે કોમ્યુનિકેશન હતું, કે જ્યાંથી ટીવીમાં, રેડિયોમાં અથવા તો મેગેઝિન્સમાં દેખાડે ત્યાંથી આપણે જે કસ્ટમર છે એ ત્યાંથી એના પરથી એમ થાય કે ના ખરીદવું છે તો એ ખરીદે. જ્યારે પર્સનલ સેલિંગમાં કેવી રીતના છે તો કે ટુ વે કોમ્યુનિકેશન હશે. અહીંયાથી આ સેલર છે એ બાયરને બતાવશે ને એ વસ્તુનો સામે એને તરત જ રિસ્પોન્સ પણ મળી જશે. સો ઇટ ઇઝ અ ટુ વે કોમ્યુનિકેશન એન્ડ ઓરલ પ્રેઝન્ટેશન. એટલે કેવું, જ્યારે ટીવીમાં કેવી રીતના બતાવશે તો કે ઓરલ નહીં બતાવે, ત્યાં આપણે ટચ નહીં કરી શકીએ, ત્યાં આપણને દેખાવમાં અલગ હશે, જ્યારે રિયલમાં આવશે ત્યારે અલગ હશે. જ્યારે ફેસ ટુ ફેસ એટલે કે પર્સનલ સેલિંગ કોમ્યુનિકેશનમાં કેવું થશે તો કે આપણે એ વસ્તુને ટચ કરી શકશું અને પ્લસમાં ઓરલમાં આપણે ફેસ ટુ ફેસ એને જોઈ પણ શકશું. ફેસ ટુ ફેસ કન્વર્ઝેશન્સ ઓફ માર્કેટર્સ એન્ડ બાયર્સ ફોર પર્પઝ ઓફ મેકિંગ સેલ્સ, કે જે વધારે પડતું સેલ્સ બનાવે છે, વધારે સેલ્સ થાય એવું ઈચ્છે છે, કારણ કે ફેસ ટુ ફેસ સેલ્સ હોય છે એટલે લોકોને ખબર પડશે કે જે દેખાય છે એ જ રિયલ છે. The most important function of personal selling is make to sell from both old customer and new customer. હવે વધારે પડતું ઇમ્પોર્ટન્ટ ફંક્શન ક્યાં છે તો પર્સનલ સેલિંગ શું કરે છે તો પર્સનલ સેલિંગ છે જૂના કસ્ટમરને સાચવે છે અને નવા કસ્ટમરને એડ કન્ટિન્યુઅસ કરતા જાય છે. જ્યારે એડવર્ટાઇઝમેન્ટમાં શું થશે તો કે એક વખત એડવર્ટાઇઝમેન્ટ જોઈને કોઈ વ્યક્તિ એમ થયું કે આ વસ્તુ ખરીદવી છે, એ ખરીદી લીધી એક વખત, એને સેટિસ્ફેક્શન મળી ગયું, પછી કન્ટિન્યુઅસ એ વસ્તુ ખરીદશે નહીં. અને જ્યારે પર્સનલ સેલિંગમાં શું થશે તો કે કન્ટિન્યુઅસ એ વસ્તુ એક પછી એક એમ કસ્ટમર્સને શું કરશે તો કે સેલ્સમેન યાદ અપાવતા રહેશે કે આ વસ્તુનો ઘણો ટાઈમ થઈ ગયો છે તો તમે હવે એ વસ્તુ પાછી ખરીદવાનો ટાઈમ થઈ ગયો છે. સો ઇટ ઇઝ અ પર્સનલ સેલિંગ. ધેન પર્સનલ સેલિંગ પ્રોવાઈડ અ વેરિયસ સર્વિસ ટુ કસ્ટમર. પર્સનલ સેલિંગ છે ઘણી બધી સર્વિસ છે એ પ્રોવાઈડ કરે છે. ટીવીમાંથી આપણે જોઈને કઈ એક વસ્તુ લઈ લીધી, પછી એમાં આપણને ખબર નથી કે કઈ કઈ વસ્તુ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે. જ્યારે પર્સનલ સેલિંગમાં જે સેલર હશે, સેલ્સમેન હશે, એ ડાયરેક્ટલી જ કહેશે કે અમે એટલી પ્રોડક્ટ છે, એટલી સર્વિસ છે એ પ્રોવાઈડ કરશું, અથવા તો આ પ્રાઇસ છે, આ ક્વોલિટીની છે અને આટલી સર્વિસીસ છે કે જે અમારામાં આવે છે. ધેન પ્રોડક્ટ એક્સપ્લેનેશન છે. પ્રોડક્ટ વિશે જે આપણે એક્સપ્લેનેશન હોય, જે આપણે ટીવીમાં જોઈએ તો મેક્સિમમ 1 મિનિટ્સની અથવા તો સેકન્ડ્સમાં હોય છે જે આપણને એક્સપ્લેનેશન પ્રોડક્ટનું. પણ જે આપણે ફેસ ટુ ફેસ કનેક્ટ હોય ત્યારે પર્સનલ સેલિંગમાં કોઈ પણ પ્રોડક્ટનું એક્સપ્લેનેશન્સ કેવું મળે છે તો કે આપણને વાઇડલી મળે છે, જેવું આપણને જોતું હોય એવું ઇન્ફોર્મેશન મળે છે. ધેન પ્રોડક્ટ ડેમોન્સ્ટ્રેશન. જ્યારે એડવર્ટાઇઝમેન્ટમાં ડેમોન્સ્ટ્રેશન આપણને એટલું હદે આપણને જોવા નથી મળતું ડેમોન્સ્ટ્રેશન, કે જ્યારે આપણને અહીંયા પર્સનલ સેલિંગમાં લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોવા મળે છે. ધેન કન્વિન્સ ધ કસ્ટમર. એડવર્ટાઇઝમેન્ટમાં કોઈને આપણે કસ્ટમરને કન્વિન્સ કરવા નથી જવાના કે તમે આ વસ્તુ ખરીદો, તમે આ વસ્તુ ખરીદો. એ ખાલી એક વખત બતાવી દેશે. જો એટ્રેક્ટ થઈને કોઈ કસ્ટમર એ ખરીદે તો એ અલગ વસ્તુ છે. પણ જ્યારે પર્સનલ સેલિંગમાં શું થશે તો કે કન્વિન્સ ધ કસ્ટમરને કન્વિન્સ કરવાની સેલ્સમેન પૂરી ટ્રાય કરશે, જેથી કરીને બાયર્સ છે એ કન્વિન્સ થઈને જેની પ્રોડક્ટ છે એ ખરીદી લે. એન્ડ ડાઉટ સોલ્યુશન. કોઈ પણ પ્રોડક્ટ વિશે અને કોઈ પણ નાનો મોટો એક પ્રકારનો જો ડાઉટ હશે તો એ ડાઉટનો શું કરશે તો કે સરખી રીતે સોલ્યુશન આવી જશે. થ્રુ પર્સનલ સેલિંગ માર્કેટર કેન ગેટ ધ લેટેસ્ટ ઇન્ફોર્મેશન અબાઉટ ધ ટ્રેન્ડ, ફેશન એન્ડ સ્ટાઇલ. હવે પર્સનલ સેલિંગ થ્રુ શું થશે તો કે બધી અત્યારની જે ટ્રેન્ડમાં ચાલતી હોય, ફેશનમાં ચાલતી હોય, જે લેટેસ્ટ ઇન્ફોર્મેશન છે એ પ્રોવાઈડ કરી શકશે. વિચ ઇઝ ક્વાઇટ ઇમ્પોર્ટન્ટ ટુ મેક ઇફેક્ટિવ માર્કેટિંગ સ્ટ્રેટેજી. કે જે માર્કેટિંગ સ્ટ્રેટેજી કેવી બનાવે છે તો કે વધારે પડતી ઇફેક્ટિવ બનાવે છે. then સેલ્સમેન આર અ ફિલ્ડ પર્સન. સેલ્સમેન કેવો પર્સન છે તો કે એ ફિલ્ડ પર્સન છે. they આર ઇન લીવ કોન્ટેક્ટ વિથ ધ કસ્ટમર. જે લોકોને કન્ટિન્યુઅસ કસ્ટમરના કોન્ટેક્ટમાં રહેવું પડે છે. therefore પ્રેસ્ટીજ એન્ડ ગુડવિલ ફોર ફર્મ ઇન ધ માર્કેટ ઇઝ ધ હેન્ડ્સ ઓફ અ સેલ્સમેન. ત્યારે આપણે કહી શકીએ કે માર્કેટ આખું છે કોના હાથમાં છે તો કે સેલ્સમેનના હાથમાં છે. સેલ્સમેન પર ડિપેન્ડ કરે છે કે કેટલું ને કેવું સેલ કરાવી શકે છે. બાય ધીસ વે સેલ્સમેન ડેવલપ્ડ ગુડવિલ ઓફ ધ ફર્મ ઇન ધ માર્કેટ. એના કારણે જ છે માર્કેટમાં છે ગુડવિલ છે એ બની રહી છે ફર્મની કે કંપનીની. સો ધીસ ઇઝ ધ ફંક્શન્સ ઓફ પર્સનલ સેલિંગ. નાવ વી આર સીંગ ઓબ્જેક્ટિવ ઓફ પર્સનલ સેલિંગ. સો વોટ ઇઝ ધ ઓબ્જેક્ટિવ ઓફ પર્સનલ સેલિંગ? ફર્સ્ટ ઓફ ઓલ ક્રિએશન ઓફ ડિમાન્ડ. હવે કોઈ પણ વસ્તુ છે એની ડિમાન્ડ કેટલી છે એના ઉપર ડિપેન્ડ કરે છે પર્સનલ સેલિંગ. ધ પરફોર્મ સેલ્સ જોબ. પછી કોઈ પણ જે સેલિંગ કરતા હોય એના સેલ્સમેનની જોબ એ કઈ રીતે પરફોર્મ કરે છે. હવે આપણે જોઈએ કે સેલ્સમેન છે કોઈ સારી રીતે કમ્પલસરી બધાને કન્વિન્સ કરીને વસ્તુ ખરીદાવડાવશે.
પણ જ્યારે બીજો સેલ્સમેન છે એ એમ કહેશે કે ના ખરીદવું હોય તો ખરીદો, ન ખરીદો તો કંઈ નહીં. તો એવી રીતના સેલ્સમેન ઉપર ડિપેન્ડ કરે છે કે એને વસ્તુ આપવી કે ન આપવી. એટલે ક્રિએશન ઓફ ડિમાન્ડ કેટલી છે માર્કેટમાં કોઈ પ્રોડક્ટની એના પર ડિપેન્ડ કરે છે. ધેન હેન્ડલિંગ ઓબ્જેક્ટિવ્સ, જે બધા ઓબ્જેક્ટિવ્સ આવતા હોય કે બધાના સામે કસ્ટમરના ક્વેશ્ચન્સ હોય, ક્વેરીઝ હોય કે પ્રાઇસ શું છે, ક્વોલિટી કેવી છે, એની આફ્ટર સેલ સર્વિસ શું છે, અથવા તો એને પ્રોબ્લેમ શું છે, તો એ બધાના સોલ્યુશન્સ એને આપવાના રહેશે અને એને ફેસ કરવાના રહેશે. ટુ એસ્ટાબ્લિશ ધ મેન્ટેન રેગ્યુલર કોન્ટેક્ટ વિથ ધ કસ્ટમર, ઓલ્ડ કસ્ટમર અને ન્યૂ કસ્ટમર, નવા અને જૂના કસ્ટમર સાથે કન્ટિન્યુઅસ રિલેશનશિપ બનાવીને રાખવી પડશે. ટુ એજ્યુકેટ ધ કસ્ટમર અબાઉટ ધ પ્રોડક્ટ ઓફર્ડ બાય ધ માર્કેટ. હવે શું કરશે તો કે એજ્યુકેટેડ, જે મેં કીધું કસ્ટમર હતા એને પ્રોડક્ટ વિશે શું કહેવાનું, તો કે માર્કેટમાં એને ઓફર કરવાની. એક વખત એ ખરીદી લેશે પછી આપોઆપ પ્રમોશન કરવા માંડશે. દેન એક્સપ્લોરિંગ હિડન વર્ડ્સ. હવે હિડન વર્ડ્સ છે જે બધા એક્સપ્લોર કરવાના, એ બધા એને કહેવાના કે આટલું આટલું વર્ક છે એ હિડન થાય છે, બરાબર. ધ પ્રોવાઇડ વેરિયસ સપ્લિમેન્ટરી સર્વિસીસ નીડેડ બાય મિડલમેન. મિડલમેનને જે ઇન્ફોર્મેશનની રિક્વાયરમેન્ટ છે કે સર્વિસની રિક્વાયરમેન્ટ છે એને પૂરી પાડવાની. એક્ઝામ્પલ ટ્રેનિંગ ટુ મિડલમેન સેલ્સ પર્સન. આપણે ટ્રેનિંગ આપી સેલ્સ કોઈ પર્સનને કેવી રીતે આપણે કન્વિન્સ કરવી, તો મિડલમેનને આપણે ટ્રેનિંગ ન આપવી પડે, એ શું કરશે, મિડલમેન આપોઆપ જ કરશે. દેન બિલ્ડિંગ રિલેશનશિપ. આપણે સારા એવા રિલેશનશિપ છે એ મેન્ટેન રાખવાના. કોની સાથે, તો કે ઓલ્ડ કસ્ટમર અને ન્યૂ કસ્ટમર જે બને છે એની સાથે. ટુ કંટ્રોલ ધ પર્સનલ સેલિંગ એક્સપેન્સ. પર્સનલ સેલિંગ માટે જે એક્સપેન્સ વધુ પડતું કોસ્ટલી છે, એક્સપેન્સિવ છે, એટલે આપણે જે એક્સપેન્સ થતો હોય એને શું કરવાનું, તો કે કંટ્રોલ કરવાનું. ઇન ધ કેસ ઓફ ટેકનિકલ પ્રોડક્ટ, સેલ્સમેન પ્રોવાઈડ વેરિયસ ટેકનિકલ આસિસ્ટન્ટ ટુ મિડલમેન એઝ વેલ એઝ કસ્ટમર. હવે આમાં શું થશે, ઘણા બધા એવા મિડલમેન રાખેલા હશે કે જે કસ્ટમર સુધી પહોંચવાની ટ્રાય કરશે, તો એના માટે શું થઈ જશે, તો કે કોસ્ટલી બની જશે. ટુ રિમૂવ ધ ડાઉટ ઓફ ફ્રોમ ધ માઇન્ડ ઓફ કસ્ટમર્સ. કસ્ટમરના મગજમાં જે કંઈ ડાઉટ્સ છે પ્રોડક્ટને રિલેટેડ એ શું કરવાના, તો કે સોર્ટ કરવાના. ધેન ટુ સિક્યોર એન્ડ મેન્ટેન માર્કેટ શેર ઓફ ધ કંપની. કંપનીના જે માર્કેટ શેર છે એ મેન્ટેન રાખવાના. વિથ દેટ સેલ્સમેન હેવ ટુ મેક સર્ચ ફોર ન્યૂ માર્કેટ ઓલ્સો. નવા માર્કેટમાં સર્ચ કરવા માટે પણ આગળ વધવાનું. ધેન પ્રોવાઇડિંગ ફીડબેક. આપણે ગમે એ વસ્તુ શેર કરેલી હોય એનું આપણે ફીડબેક લેવાનું ભૂલવાનું નહીં, જેથી આપણને ખબર પડે કે આપણે પ્રોડક્ટ છે એને કેટલા રેટ મળે છે અને કેટલા પીપલ છે એને એ વસ્તુ લાઈક છે. ટુ ઇન્ક્રીઝ ધ ટોટલ સેલ્સ વોલ્યુમ ઓફ ધ પ્રોડક્ટ બાય ધીસ પ્રોફિટ ઓફ ફર્મ ઓલ્સો ઇન્ક્રીઝ. હવે સેલ્સનું વોલ્યુમ જેમ વધશે, સેલ્સનું વેચાણ જેટલું વધશે, એવી રીતના જ પ્રોફિટનું માર્જિન હાઈ થશે અને એનાથી જ કંપનીની જે ગુડવિલ છે કે ફર્મ છે એનું પણ હાઈ થશે. સો ધીસ ઇઝ ધ ઓબ્જેક્ટિવ ઓફ પર્સનલ સેલિંગ. થેન્ક યુ વેરી મચ.